વેલકમ ટુ અવર ચેનલ ITI MCQ ગુરુ। આજે આપણે ICTSM ટ્રેડના વિન્ડોઝ અપડેટ ઇન્સ્ટોલ સોફ્ટવેર ટોપિકના પ્રશ્નોનો અભ્યાસ કરીશું। જો આપ આ ચેનલ પર પ્રથમવાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। અહીં આપને દરેક ટ્રેડના ટોપિક વાઇઝ MCQ, એમ્પ્લોયબિલિટી સ્કિલ, એન્જિનિયરિંગ ડ્રોઈંગ MCQ તેમજ પેપર સોલ્યુશન મળશે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે। During the booting process, operating system is copied from hard disk to dash. બુટિંગ પ્રક્રિયા દરમિયાન ઓપરેટિંગ સિસ્ટમ હાર્ડ ડ્રાઈવમાંથી ખાલી જગ્યામાં કોપી કરે છે। રાઈટ આન્સર ઓપ્શન એ રેમ। મોસ્ટ પોપ્યુલર રિમૂવેબલ સ્ટોરેજ ડિવાઇસ ઇઝ ડેશ। સૌથી વધારે રિમૂવેબલ સ્ટોરેજ ડિવાઇસ તરીકે ખાલી જગ્યા વપરાય છે। રાઈટ આન્સર ઓપ્શન સી પેન ડ્રાઈવ। વોર્મ સ્ટેન્ડ ફોર WORM નું પૂરું નામ શું છે? રાઈટ આન્સર ઓપ્શન સી રાઇટ વન્સ રીડ મેની। ઇન CD stored how much data? CD માં કેટલા ડેટા સ્ટોર થઈ શકે છે? રાઈટ આન્સર ઓપ્શન એ 700 MB। What is a lower sampling rate of digital audio tape? ડિજિટલ ઓડિયો ટેપનો ઓછો સેમ્પલિંગ દર કેટલો છે? રાઈટ આન્સર ઓપ્શન એ 32 કિલોહર્ટ્ઝ। What kind of access medium is used in DAT drive? DAT ડ્રાઈવમાં કેવા પ્રકારના એક્સેસ મીડિયમનો ઉપયોગ થાય છે? રાઈટ આન્સર ઓપ્શન બી સિક્વન્શિયલ એક્સેસ મીડિયમ। Which statement is false about DVD-ROM drive? DVD-ROM વિશે કયું વાક્ય ખોટું છે? રાઈટ આન્સર ઓપ્શન સી ઇટ કેન રાઇટ DVD। The process of copying file to a CD-ROM is known as dash. CD-ROM માં ફાઇલ કોપી કરવાની પ્રક્રિયાને શું કહે છે? રાઈટ આન્સર ઓપ્શન એ બર્નિંગ। Land on the disk is dash. ડિસ્ક પરની જગ્યા ખાલી જગ્યા છે। રાઈટ આન્સર ઓપ્શન સી ફ્લેટ એરિયા। Time taken from a hard disk control to locate a specific piece of stored data is called dash. હાર્ડ ડિસ્ક કંટ્રોલર માટે સ્ટોરેજ ડેટાનો એક વિશેષ ટુકડો શોધવામાં લાગતા સમયને શું કહે છે? રાઈટ આન્સર ઓપ્શન એ સીક ટાઈમ તપાસનો સમય। Which of the following is not a hard disk manufacturer? નીચેનામાંથી કોણ એક હાર્ડ ડિસ્ક ડ્રાઈવ નિર્માતા નથી? રાઈટ આન્સર ઓપ્શન ડી ઇન્ટેલ। What is the full form of RAID? RAID નું પૂરું નામ શું છે? રાઈટ આન્સર ઓપ્શન એ Redundant Array of Independent Disk। Which level of RAID refers to disk mirroring with block stripping? RAID નું કયું લેવલ ડિસ્કના મિરરિંગ સાથે બ્લોક સ્ટ્રીપિંગ માટે રિફર કરવામાં આવે છે? રાઈટ આન્સર ઓપ્શન ડી RAID લેવલ 1। Which of the following is one location master boot record stored in hard disk? નીચેનામાંથી કયું સ્થાન માસ્ટર બૂટ રેકોર્ડ હાર્ડ ડિસ્કમાં સ્ટોર થાય છે? રાઈટ આન્સર ઓપ્શન બી ફર્સ્ટ ફિઝિકલ સેક્ટર પ્રથમ ભૌતિક સેક્ટર।
Malware is an abbreviated term meaning. Malware નું પૂરું નામ ખાલી જગ્યા છે. Right answer option B, malicious software. What are most common entry point used by virus are? વાયરસ દ્વારા ઉપયોગમાં લેવાતા કોમન એન્ટ્રી પોઈન્ટ કયા છે? રાઈટ આન્સર ઓપ્શન સી, રિમૂવેબલ ડિસ્ક ડ્રાઈવ. Which of the following is not a type of virus? નીચેનામાંથી કયો વાયરસનો પ્રકાર નથી? રાઈટ આન્સર ઓપ્શન બી, ટ્રોજન્સ. Which of the following activity is not done by spyware? નીચેનામાંથી કઈ ગતિવિધિ સ્પાયવેર દ્વારા થતી નથી? રાઈટ આન્સર ઓપ્શન એ, અનઇન્સ્ટોલ્સ યોર મોબાઈલ બ્રાઉઝર. મોબાઈલ બ્રાઉઝરને અનઇન્સ્ટોલ કરવું. What is the full form of MBR? MBR નું પૂરું નામ શું છે? રાઈટ આન્સર ઓપ્શન બી, માસ્ટર બૂટ રેકોર્ડ. FAT સ્ટેન્ડ ફોર. ફેટ નું પૂરું નામ શું છે? રાઈટ આન્સર ઓપ્શન સી, ફાઇલ એલોકેશન ટેબલ. How many partition must each hard disk drive have? હાર્ડ ડિસ્કમાં ઓછામાં ઓછા કેટલા વિભાજન હોવા જોઈએ? રાઈટ આન્સર ઓપ્શન બી, 1. Which type of user has full permission? કેવા પ્રકારના ઉપયોગકર્તા પાસે પૂર્ણ અનુમતિ હોય છે? રાઈટ આન્સર ઓપ્શન એ, એડમિનિસ્ટ્રેટર. Which one of the following statements are false about virtual machine program? નીચેનામાંથી કયું વિધાન વર્ચ્યુઅલ મશીન પ્રોગ્રામ માટે ખોટું છે? રાઈટ આન્સર ઓપ્શન સી, VirtualBox can not be installed on Windows, Linux, Solaris. VirtualBox Windows, Linux વગેરેમાં ઇન્સ્ટોલ થતું નથી. Thank you for watching our channel ITI MCQ Guru. Please subscribe our channel, like, share and comment. Next topic, junk file, Linux, Outlook.